Hello everyone, 11 Institute welcomes you all. Okay, so we are starting with social science from today. Okay, આજથી આપણે સોશિયલ સાયન્સનું સિલેબસ છે એ આગળ લેશું, બરાબર છે, મીન્સ કે સ્ટાર્ટ કરશું. ઓકે, મારું નામ મોહિત તબાની છે. ઓકે, ઘણા બધા માણસો મને ઓળખતા હશે. ઓકે, હું તમારો સોશિયલ સાયન્સ છે ડીલ છે એ કરીશ. ઓકે, સો આજથી આપણે સિલેબસ છે એ સ્ટાર્ટ છે કરશું. બહુ જ ઈઝી સિલેબસ છે. ઓકે, અને થોડી ઘણી વસ્તુ એવી છે જે રિપીટ થયેલી છે તમારા સિલેબસની અંદરમાં, જે તમે પ્રીવિયસલી સ્ટડી કરેલી છે, તો તમારા માટે તો બહુ જ ઈઝી છે. ઓકે, સો ચેપ્ટર નંબર 1 થી આપણે સ્ટાર્ટ કરશું. ચેપ્ટર નંબર 1 છે આપણું રાઇઝ ઓફ બ્રિટિશ રૂલ ઇન ઇન્ડિયા. ઓકે, તો બ્રિટિશ રૂલ છે, ઓકે, મીન્સ કે બ્રિટિશર્સ છે એ લોકો કેવી રીતના ઇન્ડિયામાં ઇન્વેડ કરે છે, ઓકે, કેવી રીતના ઇન્ડિયામાં આવે છે, એ લોકો પોતે કેવી રીતના એક્સપાન્શન પોતાનું કરે છે, કેવી રીતના પોતાનો રૂલ કરે છે, એ બધી વસ્તુ છે એ આની અંદરમાં તમને કહેવામાં આવશે ને આપણે સરખી રીતના જોશું બધી વસ્તુ. ઓકે, સો ચેપ્ટર નંબર 1 ને આપણે સ્ટાર્ટિંગ છે એ કરશું, બટ એની પહેલા થોડા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ આપણે ડિસ્કસ કરી લઈએ. ઓકે, આજે જે વસ્તુ હું તમને એક્સપ્લેન કરું છું, ઓકે, એ ફરજિયાત તમારી બુકમાં તમે પોઈન્ટ્સના ફોર્મમાં બધી વસ્તુ છે એ લખશો. ઓકે, મીન્સ કે બધી જ વસ્તુ નહીં, બટ જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ છે, બરાબર છે, ડેટ્સ છે, નેમ્સ છે ઇમ્પોર્ટન્ટ, બરાબર છે, એ બધી વસ્તુની તમારી એક સેપરેટલી એક ફિલ ઇન ધ બ્લેન્ક્સ ટાઈપ મટીરિયલ છે એ બનાવવાનું છે એ રહેશે, જેથી કરીને આપણે ચેપ્ટર ડિસ્કસ કરશું, એક્સપ્લેનેશન થતું રહેશે, અને સાથે સાથે તમે એક એનું એમસીક્યુ ટાઈપ મટીરિયલ છે તમારી જાતે જ છે પ્રિપેર છે કરશો, જેથી કરીને આગળ જઈને આપણને એક્ઝામમાં છે મટીરિયલ છે કામમાં છે આવશે. ઓકે, સો એ વસ્તુ રોજ તમારે છે એ આપણે એડ મોડો જે આપણે યુઝ કરીએ છીએ એની અંદરમાં જ તમારે છે એનું મેસેજ છે કરવાનું રહેશે. ઓકે, એ તમારો એઝ એ હોમવર્ક હશે. રોજનું રોજ જે વસ્તુ અહીંયા એક્સપ્લેન થશે એ વસ્તુનું તમારે પોઈન્ટ્સમાં કન્સિડર કરીને મને આખી વસ્તુ લખીને મેસેજ કરવાની રહેશે ઇન અવર એપ્લિકેશન. ઓકે, સો લેટ અસ સ્ટાર્ટ. Chapter number 1, Rise of British Rule in India. Introduction. Since the ancient period, India has enjoyed an incomparable position in the whole world due to its economic, cultural and religious inheritance. Okay, તો ancient time થી જો આપણે વાત કરીએ ઇન્ડિયા વિશેની, તો ઇન્ડિયા છે એની ઇકોનોમિક, કલ્ચરલ અને રિલિજિયસ જે ઇનહેરિટન્સ છે, મીન્સ કે રિલિજિયસ જે પોઝિશન્સ છે, આપણે આગળ એ બધી વસ્તુની જે કેરેક્ટરિસ્ટિક્સ છે, ઓકે, આપણી જે પ્રકારની ઇકોનોમિક છે, જે પ્રકારનું આપણું કલ્ચર છે, જે પ્રકારનું આપણું રિલિજિયસ ઇનહેરિટન્સ આપણને આપણા પૂર્વજો પાસેથી મળેલું છે, ઓકે, એ ઇનકમ્પેરેબલ છે. ઓકે, કોઈની પાસે એવી પ્રકારનું ઇકોનોમિક, કલ્ચર એન્ડ રિલિજિયસ ઇનહેરિટન્સ તમને જોવા મળતું નથી. સૌથી સર્વશ્રેષ્ઠ ઇન્ડિયા પાસે એ વસ્તુ છે. ઓકે, due to economic prosperity and cultural inheritance, people from different nations of the world come to India. તો ઇન્ડિયાનું આ ડેવલપમેન્ટ, ઇન્ડિયાની આ સમૃદ્ધિ, પ્રોસ્પેરિટી, એનું કલ્ચર, આ બધી વસ્તુ જોઈને ડિફરન્ટ પાર્ટ ઓફ ધી પીપલ, ડિફરન્ટ પાર્ટ ઓફ ધી વર્લ્ડ, અલગ અલગ જે વર્લ્ડના પાર્ટ છે એમાંથી ઘણા બધા માણસો છે, ઓકે, એ આપણી પ્રોસ્પેરિટી અને કલ્ચરલ ઇનહેરિટન્સ જોઈને એટ્રેક્ટ છે એ થાય છે, અને ઇન્ડિયામાં એ લોકો આવવાનું વિચારે છે. ઓકે, there was a lot of demand for the Indian spices, muslin, silk cloth, indigo, etc. in the European countries. તો જે યુરોપિયન કન્ટ્રીઝ હતી એની અંદરમાં આપણે ઇન્ડિયાના જે મસાલા હતા, મસ્લિન એક પ્રકારનું ક્લોથ છે, સિલ્ક ક્લોથ, ઇન્ડિગો એક્સેટ્રા, આ બધી વસ્તુની છે રિક્વાયરમેન્ટ યુરોપિયન કન્ટ્રીઝમાં બહુ જ વધારે છે એ હતી. Trade between India and Europe was carried out through land route and sea route, and at the center of this route was Istanbul in Turkey. Okay, તો બધી જ વસ્તુ સરખી રીતના ચાલી રહી હતી. ઓકે, યુરોપિયન કન્ટ્રીઝને ઇન્ડિયાની ઘણી બધી વસ્તુની નીડ હતી, એ બધી જ વસ્તુ ઇન્ડિયા પાસેથી યુરોપિયન કન્ટ્રીઝમાં પહોંચતી પણ હતી.
કેવી રીતના પહોંચતી હતી? તો ભાઈ લેન્ડ રૂટ એન્ડ સી રૂટ દ્વારા પહોંચતી હતી, જેમાં સેન્ટર કોણ હતું? તો ઇસ્તાંબુલમાં કોન્સ્ટન્ટિનોપલ છે એ સેન્ટર છે એ હતું, ત્યાંથી છે એ ટ્રાન્સપોર્ટેશન કેરી આઉટ થતું હતું બિટવીન ઇન્ડિયા એન્ડ યુરોપિયન કન્ટ્રીઝ. પણ એક પ્રોબ્લેમ આવે છે. શું આવે છે? After the conquest of Constantinople in 1453 AD by Turkish Muslim, the sea route through Constantinople was closed for the Europeans. Okay, તો ટર્કિશ નો મુસ્લિમ નો એની ઉપર રાજ આવી જાય છે, કંટ્રોલ આવી જાય છે કોન્સ્ટન્ટિનોપલ ઉપર, જેથી કરીને જે સી રૂટ છે જે યુરોપિયન્સ અને ઇન્ડિયન્સ ને કનેક્ટ કરે છે, ઓકે, એ યુરોપિયન્સ માટે બંધ કરી દેવામાં આવે છે, જેથી કરીને ઇન્ડિયાની જે બધી વસ્તુ હતી એ હવે યુરોપિયન કન્ટ્રી સુધી પહોંચશે નહીં. Since they could not do without the spices, the Europeans felt compelled to discover a new sea route, so an era of geographical discoveries began. Okay, તો સ્પાઇસીસ ની જરૂર તો છે યુરોપિયન કન્ટ્રીઝ વાળાને હતી, અને બીજી બધી વસ્તુની પણ જરૂર છે એ હતી જે ઇન્ડિયામાંથી આવતી હતી યુરોપિયન કન્ટ્રીઝની અંદરમાં. એ માટે યુરોપિયન્સ છે એ લોકો માટે કમ્પલસરી થઈ ગયું કે ભાઈ ઇન્ડિયા સુધીનો એક સી રૂટ છે ફરજિયાત છે લોકોને ગોતવું છે એ પડશે, જેથી કરી જેથી કરીને જીઓગ્રાફિકલ ડિસ્કવરીઝ છે એ કરવામાં આવે છે. ઓકે, લેટ અસ મૂવ અહેડ. તો આ તો આપણું ઇન્ટ્રોડક્શન કે બધી જ વસ્તુ સરખી રીતના ચાલતી હતી. ઇન્ડિયા બહુ રીચ હતું કલ્ચરલ, ઇકોનોમિક એન્ડ રિલીજીયસ ઇનહેરિટન્સ વાઇઝ, બટ આગળ જતા જે બધી વસ્તુ હતી જે ઇન્ડિયામાંથી યુરોપિયન કન્ટ્રીઝમાં પહોંચતી હતી એ કોન્ક્વેસ્ટ ઓફ કોન્સ્ટન્ટિનોપલ પછી નહોતી સરખી રીતના પહોંચતી, કારણ કે યુરોપિયન્સ માટે જે ટર્કિશ મુસ્લિમ હતા એને જે સી રૂટ હતું એ બંધ કરી દીધેલું હતું. તો અલ્ટિમેટલી યુરોપિયન્સને જરૂર એવી પડે છે કે ભાઈ આપણે છે એ ઇન્ડિયા સુધીનો એક સી રૂટ છે એ ગોતવું છે એ પડશે. એના પછી એ લોકો અલગ અલગ પ્રયત્ન કરે છે ડિસ્કવરી માટેના, એ આપણે હવે જોશું. With the inspiration, encouragement and economic help from the Portuguese king Prince Henry, some brave people began efforts to discover new sea route to India. કે અલગ અલગ જે રાજાઓ હતા, જે યુરોપિયન કન્ટ્રીઝ હતી, બરાબર છે, એ લોકો ઓફર કરતા હતા ત્યાંના માણસોને કે તમે લોકો પ્રયત્ન કરો, બરાબર છે, નવું સી રૂટ ગોતવાનો, અને એનું એસિસ્ટન્સ છે, મીન્સ કે એની માટેની હેલ્પ છે ત્યાંના જે કિંગ હતા, બરાબર છે, મદદ છે આપતા હતા. એવી રીતના પ્રિન્સ હેનરી કે કિંગ છે એના અલગ અલગ જે પીપલ્સ છે એને મદદરૂપ થતા કે ભાઈ તમે એક નવું સી રૂટ છે એ ગોતો. Okay, many great men tried to discover new sea route to India, namely Bartholomew Dias in 1488, who discovered the Cape of Good Hope. ગોતવા માટે નીકળેલા હતા ઇન્ડિયા, મળ્યું શું? કેપ ઓફ ગુડ હોપ. ક્યારે મળે છે? 1488 માં. કોને મળે છે? બર્થલોમે ડાયસ. યાદ રાખજો, ભલે આ લોકો ઇન્ડિયા ડિસ્કવર નથી કરતા, બટ ટેક્સ્ટ બુક ની અંદર માં આપેલું છે એટલે આપણા માટે એમસીક્યુ ટાઈપ ક્વેશ્ચન માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. With the economic assistance from the King of Spain, Christopher Columbus began his new adventure of discovering a new sea route, which again came to a stop at an island presently known as West Indies in 1492, situated in the Atlantic Ocean. Okay, પછી હજી એક ભાઈ આવે છે જેનું નામ હોય છે ક્રિસ્ટોફર કોલમ્બસ. એ ભાઈ છે એક નવું સી રૂટ ડિસ્કવર કરવા માટે નીકળે છે ઇન્ડિયા તરફનું, પણ એક જગ્યાએ ઉભા રહી જાય છે એક આઇલેન્ડ ઉપર જેનું નામ હોય છે વેસ્ટ ઇન્ડિઝ. ક્યારે એને એ ડિસ્કવર કરે છે? 1492 માં. અને ક્યાં સિચ્યુએટેડ હોય છે? ઇન એટલાન્ટિક ઓશિયન. ઓકે, તો આ ભાઈ પણ ફેલ જાય છે. Columbus, who had believed throughout his life that he had discovered a new sea route to India, had actually discovered a new land in 1492. Since this clarification was made by the Amerigo Vespucci, this new land began to be known as America. Okay, Columbus ભાઈ હતા, બરોબર છે, એને એક એવું વહેમ રહી ગયું હતું આખી એના લાઈફ દરમિયાન કે ભાઈ એને એક વસ્તુ જે ડિસ્કવર કરેલી છે એ ઇન્ડિયા છે, પણ હકીકતમાં ઇન્ડિયા હતું નહીં, જેને લોકો ન્યુલેન્ડ કહેતા હતા. એના પછી એક ભાઈ આવે છે જેનું નામ હોય છે અમેરિગો વેસ્પુસી, જે છે એનું ક્લેરિફિકેશન કરે છે કે ભાઈ આ ઇન્ડિયા છે, આ ઇન્ડિયા નથી. ઓકે, તો અમેરિગો ભાઈ વેસ્પુસીએ ક્લેરિફિકેશન કર્યું, એ માટે એના નામ ઉપરથી જ છે એ જે ન્યુલેન્ડ હતું એને 1502 માં અમેરિકા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, આ યાદ રાખજો. Bartholomew Dias in 1488 discovered Cape of Good Hope. Christopher Columbus 1492 West Indies in Atlantic Ocean. Columbus New Land in 1492.
which was later known as America in 1502. Okay, કોના કારણે તો અમેરિગો વેસ્પુસી. Okay. The Portuguese sailor Vasco da Gama discovered the sea route to India in 1498 AD. Okay, આ ભાઈ એક કઈક ઢંગના નીકળ્યા, સાચા ભાઈ નીકળ્યા કે જેને સી રૂટ ટુ ઇન્ડિયા છે ડિસ્કવર છે કર્યું in 1498 AD. પોર્ટુગીઝ સેલર વાસ્કો ડા ગામા બહુ જ સારી રીતના આપણે એને ઓળખીએ છીએ, બરાબર છે. મીન્સ કે આપણે એમ પર્સનલ રિલેશન નથી, બટ એનું નામ આપણે ઘણી બધી જગ્યાએ સાંભળેલું છે અત્યાર સુધી, એ માટે આપણા માઇન્ડમાં આ ભાઈ છે વસેલા છે. When he reached Calicut in the western coast of India, he was welcomed by the king Zamorin and allowed to carry out business there. ઓકે, તો સૌથી પહેલા ભાઈ કલિકટ પોસ્ટ પાસે પહોંચે છે, જે વેસ્ટર્ન કોસ્ટ ઓફ ઇન્ડિયામાં આવે છે, અને એને વેલકમ કોણ કરે છે તો ભાઈ કિંગ ઝામોરિન. આપણા જ માણસો છે વેલકમ સામે કરે છે, ધોરાઓને જોઈ જાય તો રાજી થઈ જાય, વાહ ભાઈ વાહ, હાલો આવ્યા મહેમાન. તો કિંગ ઝામોરિન ભાઈ એને વેલકમ છે એ કરે છે, અને ત્યાંથી એ બિઝનેસ કરવાની પરમિશન આપે છે, ત્યાંથી જ ઇન્ડિયાનું ધનોત્પન્ન થવાનું ચાલુ છે એ થાય છે. Thus, this is considered as an important event in the world as this opened the doors for the other Europeans to come to India. તો આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ છે, એ વર્લ્ડ હિસ્ટ્રીની અંદરમાં ગણાય છે, કારણ કે ત્યારથી જ જેટલી પણ યુરોપિયન કન્ટ્રીઝ છે એ લોકોને ઇન્ડિયા સુધીનો રસ્તો જે ખબર છે એ પડી જાય છે. ઓકે, અને એ લોકો આવીને પોતાના ટ્રેડ છે એ કરવા માટે આવે છે, અને અલ્ટિમેટલી આપણું એક્સપ્લોટેશન છે એ કરે છે. ઓકે, તો આ તો ડિસ્કવરી ઓફ ઇન્ડિયા કેવી રીતના થાય છે આપણે જોયું પોઈન્ટ બાય પોઈન્ટ. બર્થલોમે બાય ડાયઝ આવ્યા, ક્રિસ્ટોફર કોલંબસ, એના પછી આપણા સાચા ભાઈ છે આવી જાય છે, જેનું નામ હોય છે વાસ્કો ડા ગામા. ડેટ્સ આર વેરી મચ ઇમ્પોર્ટન્ટ, પ્લીઝ યાદ રાખજો, કન્ફ્યુઝ જરાય પણ થતા નહીં. ઓકે, મૂવિંગ ટુવર્ડ્સ અવર નેક્સ્ટ ટોપિક, અરાઇવલ ઓફ યુરોપિયન્સ ટુ ઇન્ડિયા. ઓકે, તો પોર્ટુગીઝ ના જે સેલર હતા વાસ્કો ડા ગામા એ ઇન્ડિયા સુધી આવી ગયા. હવે વારી આવશે કે ભાઈ બીજી બધી જે યુરોપિયન નેશન છે એ કેવી રીતના ઇન્ડિયામાં આવે છે, કઈ કઈ પ્રવૃત્તિઓ કરે છે, અને પોતે કેવી રીતના સુપરમર્સી અહીંયા કઈ નેશન છે એ દેખાડે છે, કઈ નેશન એસ્ટાબ્લિશ છે એ કરે છે, એ આપણે જોવાનું રહેશે. ઓકે, તો અરાઇવલ ઓફ બ્રિટિશ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ ઓફ ટ્રેડ સેન્ટર આપણે જોઈએ. The Portuguese were the first to arrive in India for trade after the discovery of sea route to India. વ્યવહારિક વસ્તુ જે પહેલા એ લોકો ગોઈતું હતું તો ભાઈ સૌથી પહેલા ટ્રેડ એ લોકો કરશે. Within a span of 100 years, the Portuguese took control over several territories like Diu, Daman, Goa, Cochin, Malacca, etc. Okay. તો 100 વર્ષ દરમિયાન જે પોર્ટુગીઝ છે ઇન્ડિયા સાથે ટ્રેડ કરવા માટે આવેલું હતું, એ આપણી કન્ટ્રીમાં આવીને આપણી અલગ અલગ ટેરિટરીઝને કેપ્ચર છે કરી જાય છે. વેરી ગુડ. તો દીવ, દમન, ગોવા, કોચીન, મલાકા આ બધી વસ્તુ પોતે પોતાની સમજીને છે કેપ્ચર કરીને ચલાવતા હોય છે ફોર ધી પર્પસ ઓફ ટ્રેડ. ઓકે, inspired by the Portuguese success in trade, the Dutch and the Danish arrived in India for the trade. Okay, પોર્ટુગીઝ થી ઇન્ફ્લુએન્સ થઈને ડચ મીન્સ કે હોલેન્ડના માણસો અને ડેનિશ એટલે કે ડેનમાર્કના માણસો એ લોકો પણ ઇન્ડિયામાં છે એ પ્રવેશે છે કે ભાઈ આ તો કેવું એવું કન્ટ્રી છે કે અહીંયા માણસો અહીંયા આપણને ટ્રેડ પણ કરવા દે છે અને સાથે સાથે પોતાનું ટેરિટરી પર કેપ્ચર છે એ કરવા દે છે. ઓકે, તો આ તો બાય વન ગેટ વન ફ્રી જેવી સ્કીમ થઈ ગઈ, તો આપણે પણ અહીંયા જઈ જોઈએ, બરાબર છે, કિસ્મત આજમાવીએ. તો એમ કરીને પોર્ટુગીઝ ને જોઈને હોલેન્ડ અને ડેનમાર્કના માણસો પણ છે ઇન્ડિયામાં છે આવે છે ફોર ધી પર્પસ ઓફ ટ્રેડ. ઓકે, બધેનું પર્પસ હતું ટ્રેડ નો જ, બરાબર, અલ્ટિમેટલી બધે રાજ કરીને જાય છે ઇન્ડિયામાંથી. The English trader established the East India Company to carry out trade with India on 31st December in 1600 AD. ઓકે, તો ઇંગ્લેન્ડની અંદરમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની છે બનાવવામાં આવે છે સ્પેશિયલી ફોર ધી પર્પસ ઓફ ટ્રેડિંગ વિથ ઇન્ડિયા. ક્યારે બનાવવામાં આવે છે? 31st December in 1600 AD. હવે આ જે ટ્રેડ સેન્ટર બનાવે છે ત્યારે એવું કઈ નક્કી નથી હોતું કે ઇન્ડિયા પરમિશન આપશે નહીં આપે, બટ આ લોકો કોન્ફિડન્ટ હતા કે ભાઈ ધોરા માણસોને જોઈને ઇન્ડિયા વાળા ના પાડશે નહીં, બરોબર છે, એટલે પહેલાથી કંપની બનાવી નાખી. ઓકે, ને પછી ઇન્ડિયામાં આવે છે ટ્રેડ કરવા માટે. When Queen Elizabeth of England gave the permission to the East India Company to carry out trade with the eastern countries, the first ship under the leadership of the Captain William Hawkins arrived in Surat. Okay,
તો ત્યાંથી જે એલિઝાબેથ ક્વીન છે એને પરમિશન આપી કે ભાઈ હાલો કે આપણે ઇન્ડિયા સાથે ટ્રેડ છે કરી શકીએ છીએ. એના પછી છે ઈ પહેલી શિપ છે જે કેપ્ટન વિલિયમ હોકિન્સ ની અંદરમાં આવે છે સુરત પાસે. એની સાથે શું થાય છે જોઈએ આગળ. But due to dominance and opposition from the Portuguese, they were not allowed to establish the trade there. Okay. તો પોર્ટુગીઝ ભાઈ છે એને પોર્ટુગીઝના જે માણસો છે બરાબર છે એ લોકોને બીક લાગતી હતી બરોબર છે અને એ પહેલાથી ઇન્ડિયામાં આવી ગયેલા હતા તો પોતાનું પાવર હતું કંટ્રોલ હતું બરાબર છે જેનો યુઝ કરીને એ લોકોએ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની શિપ આવે છે એને ત્યાં ટ્રેડ એસ્ટાબ્લિશ કરવા દેતા નથી. But finally, the East India Company got the permission from the Mughal Emperor Jahangir, and thus the British East India Company established its first trade center in Surat in 1613 AD. Okay. એના પછી પહેલા પરમિશન નથી મળતી. એના પછી મુઘલ એમ્પરર જહાંગીર ભાઈ છે એ પરમિશન આપે છે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ટ્રેડ કરવાની અને ફર્સ્ટ ટ્રેડ સેન્ટર છે ક્યાં બને છે તો કોઠી જે સુરત પાસે આવેલું છે અને ક્યારે મળે છે તો 1613 એડી. યાદ રાખજો આ બધી વસ્તુ. 1600 એડી ની અંદરમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું નિર્માણ છે એસ્ટાબ્લિશમેન્ટ છે ક્યાં થાય છે ઇંગ્લેન્ડ ની અંદરમાં થાય છે. પહેલી શિપ છે એ લોકોની આવે છે અંડર ધી કેપ્ટનશિપ ઓફ વિલિયમ હોકિન્સ અને એ ક્યાં આવે છે સુરતમાં આવે છે બટ ડ્યુ ટુ પોર્ટુગીઝના ડોમિનન્સમાં ત્યાં એ લોકોને જગ્યા મળતી નથી ટ્રેડ કરવાની. આગળ જતા જહાંગીર કિંગ છે એ લોકોને પરમિશન આપે છે અને કોઠી પાસે એ લોકોનું પહેલું ટ્રેડ સેન્ટર બને છે. ઓકે. ક્યારે બને છે 1613 એડી માં નિયર સુરત. ઓકે. Initially, the company established its trade center in Surat, Bharuch and Ahmedabad. ત્રણ જગ્યાએ એના સેન્ટર્સ છે સ્ટાર્ટિંગ ફોર્મમાં છે બનાવે છે સુરત, ભરૂચ and Ahmedabad. But due to strong presence of Marathas in this region, the company sensed danger to its existence and hence moved towards the south and east direction, where they set up their centers in Machilipatnam in Andhra Pradesh, St. George in Chennai and Fort William in Kolkata. Okay. તો સેન્ટ્રલ ઇન્ડિયામાં મરાઠાઝનું બહુ જ એવું વર્ચસ્વ છે વધારે હતું તો આ લોકો થોડા ઘણા બીકમાં હતા બરાબર છે કે આ લોકો ક્યાંક આપણને પાછા ઘર ભેગા કરી દે નહીં. એ માટે બ્રિટિશર્સ એ લોકો પહેલાથી હોશિયાર હતા. એ લોકો શું કર્યું પોતે પોતાનું એક્ઝિસ્ટન્સ પોતે પોતાનું રહેવા કરવાનું ટ્રેડિંગનું જે વસ્તુ છે એ ક્યાં લઈ જાય છે સાઉથ અને ઈસ્ટ ડાયરેક્શનમાં લઈ જાય છે. ઓકે. તો ત્રણ જગ્યા નામ તમને આપ્યા છે મછલીપટ્ટનમ, સેન્ટ જ્યોર્જ અને ફોર્ટ વિલિયમ. ત્યાં એ લોકો પોતાના ટ્રેડ સેન્ટર્સ છે બનાવે છે. મુંબઈ became their headquarter in 1687. 1687 માં પાછા એ લોકો મુંબઈ તરફ છે વળે છે. ઓકે. ત્યાર સુધી એ લોકો સાઉથ ને ઈસ્ટ સાઈડ થી છે ટ્રેડિંગ છે કરતા હતા. The French East India Company arrived in India for trade in 1668 AD and eventually set up their trade centers in Mahe, Karikal, Pondicherry, Chandranagar, Machilipatnam, etc. Okay. તો હજી એક ઈસ્ટ ઇન્ડિયા કંપની આવે છે. પહેલા પોર્ટુગીઝ આવ્યા, એના પછી હોલેન્ડ ને ડેનમાર્ક ના માણસો આવ્યા, એના પછી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી ને હવે આવે છે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની. ઓકે. ક્યારે આવે છે 1668 એડી ની અંદરમાં અને ક્યાં ક્યાં ટ્રેડ સેન્ટર બનાવે છે માહે, કરિકાલ, પોંડિચેરી, ચંદ્રનગર, મછલીપટ્ટનમ એટસેટ્રા. ઓકે. In the 18th century, the English and the French were constantly busy establishing the rule in the entire world and conquering more territories. આપણને આઈડિયા છે. ઓકે. કોલોનાઇઝેશન ચાલતું હતું બરાબર છે. ઇંગ્લિશ અને ફ્રેન્ચ છે અલગ અલગ જગ્યાએ પોતપોતાનું રાજ છે એસ્ટાબ્લિશ કરવા માટે જતા હતા અને અલગ અલગ જે વાર્સ ચાલતા હતા ફોર ધી પર્પસ ઓફ પાવર ઓર લેન્ડ બરાબર છે આપણે કહી શકીએ. ઓકે. તો એ ટાઈમમાં બહુ જ આ પ્રોબ્લેમ છે એ તણાવ વાળા ચાલતા હતા between French and English people. Between 1746 and 1763, there were three Mysore wars between French East India Company and the British East India Company in India, which the French East India Company lost. Okay. તો આને આપણે બેટલ ઓફ પાવર કહીએ છીએ. ઓકે. કે ત્રણ મૈસૂર વાર થયા. ઓકે. between French and East India British East India Company જે એમાંથી જીતશે એ ઇન્ડિયા ઉપર રાજ કરશે, જે હારશે ઇન્ડિયા છોડીને વયું રહેશે. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની હારી જાય છે, ઘર ભેગા થઈ ગયા, થોડી ઘણી વસ્તુ રહેશે બરાબર છે બટ બ્રિટિશ ઇન્ડિયા કંપની છે હવે રાજા થઈ ગઈ અને જેમ ફાવે તેમ એનું ડેવલપમેન્ટ કરવું હોય ઇન્ડિયાની અંદરમાં એ એવી રીતના છે કરી શકશે. thus making easy the expansion of the British East India Company.
Thus, at the end of the battle for power, the Portuguese were left with Diu, Daman, Goa, while French had their trade center at Chandranagar, Mahé, Karika and Pondicherry. Meanwhile, the Dutch had to live forever. Okay, તો પોર્ટુગીઝ પાસે ખાલી દીવ દમણ ગોવા રહી જાય છે. ફ્રેન્ચ પાસે જે વસ્તુ એ લોકો સ્ટાર્ટિંગમાં રાખેલી હતી ચંદ્રનગર, માહે, કરિકલ, પોંડિચેરી એ રહી જાય છે. અને ડચ ને તો આ લોકો કે તમે તો ઘરે જ વ્યારો, તમને કઈ દેવાની જરૂર છે નહીં. બરોબર છે. ઓકે, તો અહીંયા હતું યુરોપિયન્સ કન્ટ્રી ઇન્ડિયામાં કેવી રીતના છે આવે છે. તો એ બધી વસ્તુ આપણે અત્યાર સુધી જોયેલી હતી. સૌથી પહેલા ઇન્ટ્રોડક્શન જોયું. ઓકે ભાઈ, શું કામ જરૂર પડી બ્રિટિશર્સને ઇન્ડિયામાં આવવાની. એના પછી ડિસ્કવરી કેવી રીતના થઈ, ડિસ્કવરીમાં કોણ કોણ માણસો હતા, કઈ કઈ વસ્તુ એ લોકોએ બીજી ડિસ્કવર કરી, ફાઇનલી કોણ ઇન્ડિયાને ડિસ્કવર કરે છે. એના પછી આપણે જોઈએ યુરોપિયન્સ કેવી રીતના ઇન્ડિયામાં આવે છે. પેલા પોર્ટુગીઝ આવે છે, પછી ડેનમાર્ક, હોલેન્ડના માણસો આવે છે. ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી, પોતાનું ટ્રેડ સેન્ટર બનાવે છે. પરમિશન પેલા પોર્ટુગીઝના કારણે નથી મળતી ટ્રેડ કરવાની. એના પછી પરમિશન જહાંગીરભાઈ આપે છે. કોઠીમાં પેલું ટ્રેડ સેન્ટર બને છે. એના પછી ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની આવે છે. સોરી, મરાઠાઝનું ડોમિનન્સ હોય છે, બરાબર છે. એટ ધેટ ટાઈમ તો બ્રિટિશર્સ છે એ લોકો સાઉથ અને ઈસ્ટર્ન સાઇડ છે વયા જાય છે. આગળ જતા છે એ મરાઠાસ છે, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની આવે છે 68 માં. ઓકે, વર્લ્ડ વારની સિચ્યુએશન ચાલતી હોય છે ફોર ધી પર્પસ ઓફ પાવર ઓફ લેન્ડ. અને અલ્ટિમેટલી 3 મૈસૂર વાર થાય છે. મૈસૂર વારમાં જીતે છે કોણ? બ્રિટિશર્સ જીતે છે. તો એ લોકો પોતાનું એક્સપાન્શન છે એ અહીંયા કરે છે. બીજી બધી કન્ટ્રીઝ છે એનું સર્વાઈવલ છે એ બહુ જ ખરાબ થઈ જાય છે, મીન્સ કે એક્ઝિસ્ટન્સ છે બહુ ઓછું થઈ જાય છે. અને બ્રિટિશર્સ લોકો છે એ લોકો એક્સ્ટ્રીમ પાવરમાં છે એ આવી જાય છે. આ આપણે ક્વિક રિવિઝન છે એ અત્યાર સુધીનું ગણી શકીએ છીએ. ઓકે, સો નાઉ વી વિલ ડિસ્કસ અવર હોટ ટોપિક બેટલ ઓફ પ્લાસી. ઓકે, જે અત્યાર સુધી તમે એકવાર પહેલા ભણેલું છે, બહુ જ ઇઝી, બહુ જ મજા આવે એવું, બરાબર છે. બેટલ ઓફ પ્લાસી, સિરાજુદ્દૌલા ને બધું તમને યાદ જ હશે, બરોબર છે. ઓકે, તો આ ક્વેશ્ચન ના તમારા એક્ઝામ ની અંદરમાં 3 માર્ક ફાઇનલ છે. પછી એન્યુઅલ એક્ઝામ હોય, ફર્સ્ટ ટર્મિનલ એક્ઝામ હોય કે ક્લાસ ટેસ્ટ હોય, બેટલ ઓફ પ્લાસી ઓર બેટલ ઓફ બક્સાર બેમાંથી ગમે એક તમને પૂછવાના છે. ઓકે, તો આજે આપણે બે વસ્તુ જોશું ને એના પછી આપણે કાલથી કન્ટિન્યુ છે એ કરશું. આજના આપણા લાસ્ટ બે ટોપિક હશે, બેટલ ઓફ પ્લાસી એન્ડ બેટલ ઓફ બક્સાર. સો લેટ અસ સ્ટાર્ટ. બેટલ ઓફ પ્લાસી ક્યારે થાય છે? 23rd June 1757 AD. Sirajuddaulah was ruling over Bengal. Okay, due to his impulsive nature, he had some opponents in his state. During this period, the British East India Company built a fortress around the trade center in Kolkata on pretext of security reason without taking the permission of the Nawab. Okay, તો નવાબ કોણ હતા? સિરાજુદ્દૌલા. ક્યાંના હતા? બેંગાલના હતા. કેવું નેચર હતું? તો ઇન્સ્ટન્ટ રિએક્શન, કોક એને ફડાકો મારે તો સામે બે મૂકી દે એવો ભાઈનો મગજ હતો, બરાબર. બહુ જ ગરમ મિજાજના માણસ હતા ભાઈ, બરોબર છે. ઓકે, અને એના ગરમ મગજના કારણે એના ઘણા બધા વિરોધી પણ છે એ હતા. ઓકે, તો આ પીરિયડ ની અંદરમાં શું થાય છે કે ભાઈ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની વાળા જે માણસો છે એ પોતાનું જે ટ્રેડ સેન્ટર છે ત્યાં બહાર છે એક ફોર્ટ્રેસ છે એ બનાવે છે. કોના માટે બનાવે છે? ફોર ધી પર્પસ ઓફ સિક્યોરિટી રીઝન. પણ ભૂલ શું કરે છે કે ભાઈ નવાબભાઈની પરમિશન લીધી નહીં. વ્યવહારિક વસ્તુ છે, એક માણસ રાજા છે એક જગ્યાનો, એની પરમિશન તમે લેશો નહીં તો ભાઈનું મગજ તો જવાનું છે ને. તો સિરાજુદ્દૌલા ભાઈનું મગજ છે એ જાય છે. પછી શું થાય છે જોઈએ. બટ નવાબ સિરાજુદ્દૌલા destroyed the fortress. બરાબર, ઇમ્પલ્સિવ નેચર હતું, પેલા જ આપણને કીધું. વિચાર્યા વગર એને કઈ વિચારો નહીં કે મારી પરમિશન ન લીધી અને એમને ફોર્ટ્રેસ બનાવી, તોડી નાખો દિવાલ, બરોબર છે. આપણે જ નવાબ છીએ. ઓકે, તો એ ભાઈએ દિવાલ છે એ તોડી નાખી, ફોર્ટ છે ફોર્ટ્રેસ છે એ તોડી નાખ્યું. When this news reached Madras, a small army of company led by Robert Clive reached Bengal in order to help the Kolkata trade center. Okay, તો નવાબભાઈનું આ જે રિએક્શન હતું એ મદ્રાસ, ચેન્નઈમાં જે આવે છે ત્યાં સુધી એના ન્યૂઝ છે એ પહોંચે છે. ઓકે, અને એ ન્યૂઝ પછી પહોંચી રહ્યા છે. એના પછી રોબર્ટ ક્લાઇવ નામના એક માણસ છે, ઓકે, એની અંદરમાં એક આર્મી છે મોકલવામાં આવે છે કોલકાતા ટ્રેડ સેન્ટરને હેલ્પ કરવા માટે. In spite of the army of East India Company being strong, they realized that it was not easy to defeat the Nawab's army. So Robert Clive resorted to treachery. Okay, તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની આર્મી બહુ જ સ્ટ્રોંગ હતી, બરાબર છે. છતાંય પણ એ લોકોને બીક લાગતી હતી કે ભાઈ નવાબની આર્મી સુધી આપણે પહોંચી શકશું નહીં. એ માટે આ લોકો શું વિચારે છે કે આપણે થોડીક ટ્રેચરી, ડિસલોયલ્ટી, ચીટિંગ છે એનો ઉપયોગ કરશું
જેમાં એ લોકો એક્સપર્ટ છે, બરાબર છે. ઓકે, તો એ વસ્તુનો ઉપયોગ કરશું ને આપણે નવાબને ગમે તેમ કહીને ડિફીટ છે કરશું. ઓકે, સો શું ટ્રેચરી પ્લાન કરે છે આપણે જોઈ છીએ. A conspiracy was planned in order to defeat the Nawab, in which the Nawab's commander-in-chief Mir Jafar and Seth Amichan were coaxed to join. Okay, તો બે માણસોને આ લોકો છે ગમે એમ કરીને પોતાની સાઈડ છે લઈ લે છે. ઓકે, સિક્રેટ પ્લાન મુજબ કોણ કોણ હોય છે તો મીર જાફરભાઈ અને શેઠ અમીચંદ, આ બે માણસ છે એ બ્રિટિશર્સ સાથે છે એ જોઈન છે એ થઈ જાય છે. ઓકે, અને પૂરેપૂરી કોન્સ્પિરેસી છે એ પ્લાન છે એ થઈ જાય છે અગેન્સ્ટ નવાબ. ઓકે, on the pretext that the Nawab is unnecessarily harassing the people, a war was declared at a ground near a village named Plassey. Okay, હવે વાર કરવું હોય તો ગમે માણસ સામે એમને એમ તો વાર થશે નહીં કે ના હાલો આપણે એમને એમ રોડ ઉપર મજા આવે કે આ માણસ સાથે બાંધવું છે આપણે બાંધી લઈએ, બરાબર છે. એવી રીતના તો વાર થશે નહીં. ઓકે, તો એક કોન્ટેક્સ્ટ પ્રિપેર કરવામાં આવ્યું કે ભાઈ પ્રિટેક્સ્ટ પ્રિપેર કરવામાં આવ્યું કે કયા કારણસર છે એ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એ નવાબ સાથે વાર છે એ કરે છે. તો શું હતું કે ભાઈ નવાબનું નેચર તો પહેલાથી હતું જ કે ભાઈ જેમ ફાવે તેમ, બરાબર છે. ઓકે, તો એક પ્રિટેક્સ્ટ તૈયાર કર્યું કે નવાબ છે એ અનનેસેસરીલી માણસોને હેરાન છે એ કરે છે અને એના સહાયકતા રૂપ જે બ્રિટિશર્સ લોકો છે નવાબ સામે એ કારણસર છે એ વાર છે એ કરશે. તો વાર છે એ ચાલુ થાય છે. ક્યાં ચાલુ થાય છે તો ભાઈ પ્લાસી, બરાબર છે. ઓકે, ત્યાં ચાલુ થાય છે. ગ્રાઉન્ડમાં જ ભેગા થઈને, આપણે ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા ભેગા થતા, પહેલાના ટાઈમમાં બધે વાર કરવા ભેગા થતા, નક્કી જ હોય કે હાલો આપણે બધે ભેગા થશું ને પછી આપણે વાર છે એનું સ્ટાર્ટિંગ છે એ કરશું. અહીંયાથી કોઈક તલવાર ફેંકશે ને માંથી કોઈક ગોલા ફેંકશે, ક્રિકેટ રમશું, બરાબર છે. તો એવી રીતના વાર છે પેલા થતા હતા. આપણે કોલેજ ચોકમાં ક્રિકેટ રમતા પહેલા વાર થતા. ઓકે, જોક્સ અપાર્ટ, આગળ વધીએ આપણે. The battlefield of Plassey is situated 38 kilometers from Murshidabad in West Bengal. Okay, તો બેટલ ઓફ પ્લાસી કઈ જગ્યાએ હતું એને આપણે લોકેશન આપેલું છે. According to the plan, Mir Jafar lost the battle. Sirajuddaula was defeated due to Robert Clive's treachery. The battle of Plassey ended in just half a day. Okay, તો જેવી રીતના કોન્સ્પિરેસી પ્લાન થયેલી હતી, મીર જાફરભાઈ હારી ગયા, સિરાજુદ્દૌલાભાઈ સાવ હારી ગયા, બરાબર છે. ઓકે, ને રોબર્ટ ક્લાઇવ છે જીતી જાય છે અને બેટલ ઓફ પ્લાસી ખાલી અડધા દિવસમાં પૂરું છે થઈ જાય છે. Okay, the company as a result got a free hold over 24 Parganas. 24 Parganas district છે એક પ્રકારનો પહેલાના ટાઈમમાં, બરાબર છે. ઓકે, હવે એના બે પાર્ટ પડી ગયા છે, સાઉથ એન્ડ નોર્થ, બરાબર. બાકી 24 Parganas પહેલા એક ડિસ્ટ્રિક્ટ હતું ઇન વેસ્ટ બેંગાલ. ઓકે, Mir Jafar was named the Nawab of Bengal. Thus, the foundation of company's rule in India was laid with the Battle of Plassey in 1757. મીન્સ ફાઉન્ડેશન એટલે કે ભાઈ કંપની રૂલ નું સ્ટાર્ટિંગ સ્ટેજ આપણે જે કહીએ. ઓકે, જ્યાંથી એ લોકોને હિંમત આવી, જ્યાંથી એ લોકોને કોન્ફિડન્સ આવ્યો ને જ્યાંથી એ લોકો પોતે સ્ટ્રોંગ થયા, તો એ ઇન્સિડન્ટ હતું બેટલ ઓફ પ્લાસી જે 1757 માં થાય છે. ઓકે, હવે આવશે બેટલ ઓફ બક્સાર. રિપીટ કરી લઈએ એકવાર બેટલ ઓફ પ્લાસી, બરોબર છે. સિરાજુદ્દૌલા છે એ બેંગાલના નવાબ હોય છે. પોતાનું બહુ જ ઇન્સ્ટન્ટ રિએક્શન, ઇમ્પલ્સિવ નેચર હોય છે. ઓકે, એના કારણે ઘણા બધા વિરોધી માણસો છે એ હોય છે. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની એ જ ટાઈમે છે એ એક ફોર્ટ્રેસ છે એ પોતાની આજુબાજુમાં છે એ બનાવતું હોય છે. આ વાત છે એ સિરાજુદ્દૌલા એનું ટ્રેડ સેન્ટર એની બાજુમાં છે એ બનાવતું હોય છે ફોર ધી પર્પસ ઓફ સિક્યોરિટી. બટ સિરાજુદ્દૌલાની પરમિશન લેતા નથી. ઓકે, જ્યારે ફોર્ટ્રેસ બની જાય છે ત્યારે નવાબભાઈને ખબર પડે છે કે વાહ ભાઈ વાહ, મારી પરમિશન લીધી નહીં અને એમને એમ છે લોકોએ ફોર્ટ્રેસ છે બનાવી લીધી. એને ઓર્ડર આપ્યો કે ભાઈ તમે આ જઈને લોકોને કીધું કે આ ફોર્ટ્રેસ છે જઈને તમે તોડી નાખો. બ્રિટિશર્સને આ વાત મગજમાં બેઠી નહીં. આ ન્યૂઝ પહોંચ્યા ચેન્નઈ, મદ્રાસ સુધી. ઓકે, ત્યાંથી એક ભાઈ જેનું નામ હોય છે રોબર્ટ ક્લાઇવ, પોતાની આર્મી લઈને છે ઈ આવે છે કોલકાતામાં, બરાબર છે. એને ખબર હતી કે ભાઈ આપણે લોકો છે સ્ટ્રોંગ છીએ પણ નવાબની આર્મી સામે આપણે છે પહોંચી શકશું નહીં. એ માટે એ લોકો ટ્રેચરી છે એનો વિચાર છે એ કરે છે અને કોન્સ્પિરેસી પ્લાન છે એ કરે છે અગેન્સ્ટ નવાબ, જેની અંદરમાં છે જે એક મીર જાફરભાઈ હોય છે અને શેખ અમીચંદ છે એ બેને છે સપોર્ટમાં છે લઈ લે છે. વાર છે એ લોકો સ્ટાર્ટ કરે છે. ઓકે, પ્લાસીની બાજુમાં એક ગ્રાઉન્ડ છે વિલેજમાં, ત્યાં આપણે ચાલુ કરીએ છીએ વાર. અલ્ટિમેટલી જેમ નક્કી થયેલું હોય છે એવી રીતના મીર જાફર છે એ વારમાં છે હારી જાય છે.
સિયાજુદ્દુલ્લા ઓટોમેટિક મીર જાફર હારી ગયા માટે હારી જાય છે ને જી બેટલ ઓફ પ્લાસી છે એ આખા અડધા દિવસમાં જ છે એ પૂરું છે એ થઈ જાય છે ને એ જીતે છે એના કારણે છે એ 24 પરગનાસ છે એ બ્રિટિશર્સને મળે છે ફોર ધી પર્પઝ ઓફ કલેક્શન ઓફ રેવન્યુઝ એન્ડ એક્સેટ્રા એક્સેટ્રા. ઓકે, તો આ એક ઇન્સિડન્ટ એવું હતું કે જ્યાંથી એક ફાઉન્ડેશન સ્ટોન છે એ ઘટાઈ રહે 1757 થી ફોર ધી પર્પઝ ઓફ ડેવલપમેન્ટ ઓફ બ્રિટિશર્સ ઇન ઇન્ડિયા, મીન્સ કે બ્રિટિશર્સનું ડેવલપમેન્ટ માટેનો ફાઉન્ડેશન છે એ ગણાય છે. હવે આવે છે બેટલ ઓફ બક્સાર. બે એકબીજાથી રિલેટેડ છે. ઓકે, થોડા ઘણા. The Britishers made Mir Jafar the Nawab of Bengal and under different pretexts tried to extract plenty of wealth from him. Okay, તો મીર જાફરભાઈને નવાબ બનાવવામાં આવ્યો હતો. ઓકે, શું કામ બનાવવામાં આવ્યો હતો કે ભાઈ જેટલા પણ પૈસાની જરૂર, જેટલી પણ વેલ્થની જરૂર છે એ બ્રિટિશર્સને પડશે એ બધી વસ્તુ છે એ એને પૂરી કોણ પાડશે? મીર જાફર the Nawab of Bengal. Okay, due to their greed to gain more powers, the East India Company managed to dethrone Mir Jafar and made Mir Qasim the Nawab of Bengal. Okay, તો વધારે પડતા પાવરની જરૂરમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એને એમ લાગ્યું કે આપણે મીર જાફરની જગ્યાએ મીર કાસિમને નવાબ છે એ બનાવીએ, એ આપણને વધારે બેનિફિશિયલ પ્રૂવ છે એ થશે. ઓકે, તો મીર જાફરને હટાવે છે અને મીર કાસિમને લઈ આવે છે નવાબ ઓફ બેંગાલની પોઝિશનમાં. બટ થાય છે ઊંધું. Mir Qasim proved to be more ambitious than Mir Jafar and thus became a threat for the company. Okay, મીર કાસિમભાઈ પોતે રાજા વેળા ચાલુ કર્યા, બરાબર છે. હકીકતે જી નવાબ ઓફ બેંગાલ બને એને માનવું કોનું પડે? તો ભાઈ બ્રિટિશર્સનું માનવું છે એ પડે. પણ આ ભાઈ થોડા ઘણા વધારે એમ્બિશિયસ હતા, એ માટે એને હટાવે છે અને પાછા મીર જાફરભાઈને નવાબ છે એ બનાવે છે. ટૂંકમાં રમત રમતા હતા આ લોકો. કોકને બનાવે છે નવાબ, કોકને કાઢી નાખે છે. પોતાનું જ ઘર હતું, જેમ ફાવે તેમ કરી શકતા હતા એ લોકો. તો એકને પેલા મીર જાફરને કાઢે છે, કાસિમને બનાવ્યો, પછી કાસિમને પણ કાઢી નાખ્યો અને મીર જાફરને પાછા છે એ બનાવે છે. પણ કાસિમભાઈને આ વસ્તુ ગમતી નથી. Mir Qasim took refuge with the Nawab of Awadh. During this time, Mughal Emperor Shah Alam had come to Awadh. So all three of them decided to join hands and fight the company unitedly and thus declared a war. તો મીર કાસિમભાઈ, નવાબ ઓફ અવધ, શાહ આલમ, બરાબર છે, આ ત્રણ જણા ભેગા થઈને બરોબર છે કંપની સાથે ભેગા થઈને ફાઇટ છે કરે છે, બાર છે ડિક્લેર છે કરે છે. At Buxar, the East India Company fought against the United Army on 22nd October 1764, in which the United Army lost. ત્રણેય જે ભેગી યુનાઇટેડ આર્મી હોય છે એ હારી જાય છે. This company got the Diwani rights, right to collect revenue to Bengal, Bihar and Orissa. તો દીવાની રાઇટ્સ છે મળે છે, જેમાં એ લોકો રેવન્યુ છે કલેક્ટ કરી શકે છે ફ્રોમ બિહાર, બેંગાલ એન્ડ ઓરિસ્સા. ઓકે, સો આ આખી ઘટના છે એ ઘટે છે બેટલ ઓફ બક્સારની અંદરમાં. પાછું આપણે ડિસ્કસ છે એ કરી લઈએ, બરાબર છે, કે બેટલ ઓફ પ્લાસી પૂરું થઈ છે. મીર જાફર નવાબ બનાવવામાં આવેલા હતા કે વધારે ફાયદા બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એમાંથી લઈ શકે. મીર જાફરની ઉપર થોડીક શંકા થતા મીર કાસિમને છે પાછા નવાબ છે બનાવવામાં, મીર કાસિમને નવાબ છે બનાવવામાં આવે છે. પણ મીર કાસિમભાઈ છે ઓવર એમ્બિશિયસ હોય છે, જેથી કરીને મીર જાફરને પાછું નવાબ છે બનાવવામાં આવે છે. મીર કાસિમભાઈને આ વસ્તુ ગમતી નથી, એ અવધ જાય છે. નવાબ ઓફ અવધ, મીર કાસિમ ને શાહ આલમ, આ ત્રણ જણા ભેગા થઈ યુનાઇટેડ આર્મી ફોર્મ કરીને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની સામે વાર છે વેચ છે કરે છે. અલ્ટિમેટલી પરિસ્થિતિ નબળી બની ગઈ અને યુનાઇટેડ આર્મી છે હારી જાય છે ઓન 22nd ઓક્ટોબર 1764 અને કંપની છે જીતી જાય છે. કંપનીને અલ્ટિમેટલી છે દીવાની રાઇટ્સ મળે છે. દીવાની રાઇટ્સ મીન્સ રાઇટ્સ ટુ કલેક્ટ રેવન્યુ ફ્રોમ બેંગાલ, બિહાર એન્ડ ઓરિસ્સા. ઓકે, સો આજનું આપણું જે પહેલું સેશન હતું સોશિયલ સાયન્સનું, એ અહીંયા છે એ પૂરું છે એ થાય છે. ઓકે, આજની આપણી જેટલી પણ વસ્તુ ડિસ્કસ થયેલી છે, ઓકે, અરાઇવલ ઓફ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની કહો, બેટલ ઓફ પ્લાસી, બેટલ ઓફ બક્સાર, ઇન્ટ્રોડક્શન એન્ડ ડિસ્કવરી ઓફ સી રૂટ ઇન ટુ ઇન્ડિયા, આ જેટલા પણ ટોપિક આપણે આજે ડિસ્કસ થયેલા છે એ તમારી એક સેપરેટ બુક તમે સોશિયલ માટેની બનાવો તો સારું રહેશે, કારણ કે અલ્ટિમેટલી એક પ્રકારનું મટીરિયલ તમારા માટે પ્રિપેર છે તમે કરો છો, બરાબર છે. એવી રીતના આપણે એનો ઉપયોગ છે કરશી. તો પ્લીઝ એક તમે પોઈન્ટ બુક બનાવો જેની અંદરમાં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ તમે બધે લખો.
બરાબર છે. એટલે ખાલી ઇમ્પોર્ટન્ટ નહીં, બટ જે વસ્તુ આમાં લખેલી છે, બરાબર, બેટલ ઓફ બક્સાર છે, તો બેટલ ઓફ બક્સાર મેં તમને બહુ શોર્ટમાં ખાલી 5-6 લાઈનમાં હું તમને આખું રિપીટ છે કરાવી શકું છું, બરાબર છે. તો એવી રીતના તમે પણ છે આખું રિવિઝન છે એ લખતા જાઓ, જેથી કરીને આપણને ઇઝીલી બધી જ વસ્તુ છે યાદ છે એ રહેશે. તો એક પોઈન્ટ બુક સરખી રીતના પ્રિપેર કરો. એ પ્રિપેર કરીને તમે લોકો છે એ પ્લીઝ મને છે એ આપણા જે એપ્લિકેશન સોર્સ છે એડમોડો, એની અંદરમાં તમે મને મેસેજ છે કરી આપશો. હું એમાં જ તમારી વસ્તુ બધી ચેક છે એ કરીશ. ઓકે, આઈ હોપ સો તમને બધાને મજા આવેલી હશે. ફરી પાછા કાલે આપણે મળીશું અને ચેપ્ટર ઓલમોસ્ટ આપણે ફિનિશ છે એ કરશું. ઓકે, કાલે બહુ વધારે મજા આવશે, બરાબર છે. ઓકે, સો કાલે ફરીથી મળીશું. ત્યાર લગી બધાને ગુડ બાય, ટેક કેર.